નમસ્કાર મિત્રો, ગુજરાતની આ ધરતી માત્ર સંસ્કૃતિ અને પરંપરાઓની નહીં પણ પ્રતિભાનો પણ અખૂટ ખજાનો છે. અહીંના કલાકારો, સંગીતકારો અને સર્જકો આજે ભારતભરમાં ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે. આજે આપણે વાત કરીશું એવા કેટલાક અદ્ભુત ગુજરાતી કલાકારોની જેઓએ પોતાના અભિનયથી બોલિવૂડમાં ધમાલ મચાવી દીધી છે. સૌથી પહેલાં વાત કરીએ પ્રતીક ગાંધીની. એક સામાન્ય થિયેટર આર્ટિસ્ટથી લઈને બોલિવૂડ સ્ટાર બનવાની તેમની સફર પ્રેરણાદાયક છે. સ્કેમ 1992માં હર્ષદ મહેતા તરીકેનો તેમનો અભિનય લોકોને દંગ કરી ગયો. તેમણે સાબિત કર્યું કે મહેનત અને ધીરજ સાથે દરેક સપનું સાકાર થઈ શકે છે. તેઓ ગુજરાતી ગૌરવને જીવંત રાખી રહ્યા છે. પછી આવે છે બોલિવૂડનો અવિસ્મરણીય ચહેરો પરેશ રાવલ. અભિનયની દુનિયામાં તેમનું સ્થાન અવિશ્વસનીય છે. તેમણે કોમેડી, વિલન અને સિરિયસ દરેક પાત્રમાં પ્રભાવ પાડ્યો છે. હેરાફેરી, વેલકમ, ઓ માય ગોડ જેવી ફિલ્મો આજે પણ લોકોના મનમાં જીવંત છે. તેમની એક સ્મિત પણ પૂરતી છે પ્રેક્ષકોને ખુશ કરવાની. ગુજરાતના આ દિગ્ગજ કલાકારે બોલિવૂડમાં અનેક એક્ટરોને પ્રેરણા આપી છે. બોમન ઈરાની. ગુજરાતી મૂળ ધરાવતા આ કલાકારનો ચહેરો જોતા જ હાસ્ય અને પોઝિટિવ એનર્જી ફેલાય. તેમણે મુન્નાભાઈ MBBS, 3 ઇડિયટ્સ, ડોન જેવી ફિલ્મોમાં અદ્ભુત અભિનય કર્યો છે. ફોટોગ્રાફરથી શરૂ કરીને આટલી ઊંચાઈ સુધી પહોંચવાની તેમની સફર ખરેખર પ્રેરણાદાયક છે. અને હવે વાત કરીએ હાસ્યના રાજા જોની લીવરની. ગુજરાતી પરિવારમાં જન્મેલા આ કલાકારની કોમેડી આજે પણ બેજોડ છે. તેમણે હજારો ફિલ્મોમાં કામ કર્યું છે, પરંતુ દરેક ફિલ્મોમાં કંઈક નવું, કંઈક અલગ આપ્યું છે. તેમની એનર્જી અને એક્સપિરિયન્સ આજ સુધી બોલિવૂડના ગર્વ સમાન છે. આપણા સૌના પ્રિય દિલીપ જોશી, જેઓએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલ તરીકે ઘર ઘરનું નામ કમાવ્યું છે. પણ તમને ખબર છે, તેમણે મેને પ્યાર કિયા અને હમ આપકે હે કોન જેવી ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. તેમની સાદગી, તેમના ડાયલોગ અને કોમેડી સીન આજે પણ લોકોને હસાવે છે. આ બધા કલાકારોની કહાની એક જ સંદેશ આપે છે કે પ્રતિભા માટે કોઈ સરહદ નથી. મહેનત, ઈમાનદારી અને સંસ્કાર સાથે આપણે ક્યાંય પહોંચી શકીએ છીએ. આવો મિત્રો, આપણે સૌ મળીને આપણા ગુજરાતી તારાઓને વધાવીએ, કારણ કે ગૌરવ આપણું છે, પ્રતિભા પણ આપણા જ લોકોની છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા ગુજરાતી ગૌરવની કહાની સાથે. જય જય ગરવી ગુજરાત.